Next topic of unit number 4 is file operations. Okay, previously we shown the how file system, file naming, file attributes. Now we discuss file operations. So files are used to store information. This information need to be retrieved later. સ્ટોરેજ શું કામ એને કરતા હોય કાંઈ ઇન્ફોર્મેશન ફાઇલમાં તો કે ફરી પાછું આપણે જોતી હોય એટલા માટે. સો ઇટ ઇઝ ધ રિસ્પોન્સિબિલિટી ઓફ એન ઓપરેટિંગ સિસ્ટમ ટુ પ્રોવાઇડ ways to perform various operation on file. તો પછી એ રિસ્પોન્સિબિલિટી ઓપરેટિંગ સિસ્ટમની હોય કે પ્રોવાઈડ વેઝ કે જેથી કરીને એ ફાઇલ્સ ઉપર ડિફરન્ટ ઓપરેશન્સ છે એ પરફોર્મ થઈ શકે. સો ધ બેઝિક ફાઇલ ઓપરેશન આર ગિવન બિલોઝ. કયા ફાઇલ ઓપરેશન છે એ જનરલી પરફોર્મ થાય છે, બરાબર? તો વન બાય વન જોઈએ. પહેલું છે ક્રિએટ. A new file can be created by a system call embedded in a program or by an operating system command issued by an interactive user. સિસ્ટમ કોલ જે પ્રોગ્રામમાં એમ્બેડ કરેલો હોય એનાથી અથવા તો ઓપરેટિંગ સિસ્ટમ કમાન્ડ જે ઇશ્યુડ થાય છે એનાથી નવી ફાઇલ ક્રિએટ થાય છે. તો જ્યારે નવી ફાઇલ ક્રિએટ થાય છે ત્યારે 2 સ્ટેપ્સ આર ફોલોડ, એટલે કે 2 સ્ટેપ ફોલો કરવામાં આવે છે. કયા? પહેલું, નેસેસરી ડિસ્ક સ્ટોરેજ સ્પેસ ઇઝ અલોકેટેડ ટુ ધ ફાઇલ. જેટલી સ્ટોરેજ સ્પેસ જરૂરી હોય એટલી પહેલાં તો ફાઇલને અલોકેટ કરવામાં આવે. ઓકે. સેકન્ડ, એન એન્ટ્રી ફોર ધ ન્યૂ ક્રિએટેડ ફાઇલ ઇઝ મેડ ઇન ધ ડાયરેક્ટરી. અને જે ડાયરેક્ટરી હોય એમાં જે નવી ફાઇલ ક્રિએટ થઈ છે એની એન્ટ્રી છે એ કરવામાં આવે. ધ ડાયરેક્ટરી એન્ટ્રી કન્ટેન્સ file name, identification number and possibly some other information. So what is identification number? We already discussed in attributes. So which is stored by operating system, or we can say that it enters this value in directory. Okay, so this 2 type of operation is performed when, or we can say that 2 type of steps are followed when file is created. Now second operation is delete. When a file is no longer needed, it has to be deleted to free up disk space. હવે ફાઇલની જરૂર નથી તો એને ડિલીટ કરશું એટલે શું થશે? ડિસ્કની સ્પેસ ફ્રી થશે. તો જ્યારે ફાઇલને ડિલીટ કરો છો ત્યારે પણ 2 સ્ટેપ્સ ફોલો થાય છે. કયા? તો કે જેટલી પણ સ્પેસ ઓમાં જે આપણે અલોકેટ કરી હતી એ હવે શું કરવાની? રિલીઝ કરવાની. જેટલી સ્પેસ અલોકેટ કરી છે એટલી સ્પેસ રિલીઝ કરવાની અને ડાયરેક્ટરીમાં એન્ટ્રી કરી હતી એ ઇરેઝ કરી દેવાની. જે વસ્તુ જે 2 સ્ટેપ ક્રિએટમાં કર્યા હતા એના એકદમ અપોઝિટ 2 સ્ટેપ ડિલીટમાં કરવાના. ગોટ ઇટ? સો ધીસ 2 ઓપરેશન, ક્રિએટ, ડિલીટ. નાઉ થર્ડ વન ઇઝ ઓપન. હવે ફાઇલ ક્રિએટ કરી છે તો બરાબર, ફરીથી એનો યુઝ કરવા માટે એને ઓપન તો કરશો. So before using a file, it must be opened. File attributes and data contents are fetched in main memory for rapid access on later calls. જે ફાઇલના બધા એટ્રીબ્યુટ્સ છે અને એના જે ડેટા છે એ મેઇન મેમરીમાં ફેચ કરવામાં આવે છે, બરાબર છે? મેમરી સ્પેસ ઇન મેઇન મેમરી ઇઝ અલોકેટેડ ટુ સ્ટોર ફેચ ઇન્ફોર્મેશન. એના માટે મેઇન મેમરીમાં સ્પેસ અલોકેટ કરવામાં આવે છે. સો ફાઇલ ઓપન, પછી ક્લોઝ. So when use of file is finished, it should be closed to free up main memory space. ઓપનમાં આપણે લઈએ, ઓપન કરતી હતી ત્યારે મેઇન મેમરીમાં ફાઇલની જે ઇન્ફોર્મેશન ફેચ કરી હતી ક્લોઝ કરીએ છીએ તો હવે મેઇન મેમરીમાં એની જરૂર નથી, તો એટલી સ્પેસ છે એ ફ્રી કરી દેવામાં આવશે. ફાઇલ એટ્રીબ્યુટ્સ એન્ડ ડેટા કન્ટેન્ટ્સ આર સ્ટોર્ડ બેક ઓન ડિસ્ક. This may contain modified information if file is updated. ફાઇલના જે એટ્રીબ્યુટ છે એનો જે ડેટા કન્ટેન્ટ છે પાછું ડિસ્કમાં સ્ટોર કરી દેવામાં આવે અને એમાં જો આપણે કાંઈ અપડેશન કર્યું હોય તો એ પણ પાછી અપડેટ કરવામાં આવે છે. Now next file operation is read. ઓકે, સો રીડ ઓપરેશનમાં શું થાય છે? ડેટા આર રીડ ફ્રોમ ધ ફાઇલ. The system maintains a read pointer. It specifies the location in a file from where to read data contains. At beginning, it points to the starting location in a file.
The read pointer is updated automatically after each read operation. User needs to specify information like file name, how much data to read, and where to put that data. ઓકે સો તમે ફાઇલ ક્રિએટ કરી છે, પછી એને ડિલીટ કરો છો, ફાઇલને ઓપન કરો છો, ફાઇલને ક્લોઝ કરો છો. જ્યારે પણ રિક્વાયરમેન્ટ હોય ત્યારે ફાઇલનો ડેટા રીડ કરો છો. તો જ્યારે રીડ કરતા હોય ત્યારે એકચ્યુઅલમાં સિસ્ટમ છે એક પોઇન્ટર મેન્ટેન કરે છે, જે શું સ્પેસિફાઈ કરે છે, લોકેશન ઇન અ ફાઇલ, કે ક્યાંથી રીડ સ્ટાર્ટ કરવાનું છે, રીડ ડેટા ક્યાંથી કરવાનું છે. તો જ્યારે સ્ટાર્ટિંગમાં તો છે એ એનું સ્ટાર્ટિંગ લોકેશન જે ફાઇલનું હોય ત્યાંથી જ ડેટા રીડ થવાનું સ્ટાર્ટ થશે. પછી એ રીડ પોઇન્ટર છે એ ઓટોમેટિકલી અપડેટ થતું જશે જેમ જેમ રીડ ઓપરેશન પરફોર્મ થતું જશે એમ. સો યુઝર નીડ્સ ટુ સ્પેસિફાય કે કેટલો એને ડેટા રીડ કરવો છે, કઈ ફાઇલમાંથી રીડ કરવો છે, એ ડેટાને ક્યાં મૂકવો છે, બરાબર. સપોઝ કોપી પેસ્ટ કરતા હોય તો તમે પહેલાં રીડ કરો છો, પછી એને કોપી કરો છો, પછી એને પછી પેસ્ટ કરો છો. તો જ્યારે કોપી કરો છો ત્યારે ડેટા રીડ થાય છે, જ્યારે પેસ્ટ કરો છો ત્યારે ડેટા ફરી પાછો રાઇટ થાય છે, બરાબર. સો નેક્સ્ટ ઓપરેશન ઇઝ રાઇટ ઓપરેશન. ડેટા આર રિટર્ન ટુ ધ ફાઇલ, બરાબર. ધ સિસ્ટમ મેન્ટેન્સ અ રાઇટ પોઇન્ટર. જેવી રીતે રીડ પોઇન્ટર મેન્ટેન કરેલું હતું એવી જ રીતે રાઇટ પોઇન્ટર પણ મેન્ટેન કરવામાં આવે છે. ઇટ સ્પેસિફાઈઝ ધ લોકેશન ઇન અ ફાઇલ એટ વેર ટુ રાઇટ ડેટા. At the beginning it points to the starting location in a file. એ શું સ્પેસિફાય કરે છે? લોકેશન ઇન અ ફાઇલ, કે ક્યાં ડેટાને રાઇટ કરવો છે. એટ બિગિનિંગ ઇટ પોઇન્ટ્સ ટુ ધ સ્ટાર્ટિંગ લોકેશન ઇન અ ફાઇલ. એ શું પોઇન્ટ્સ કરશે? સ્ટાર્ટિંગ લોકેશન ઓફ અ ફાઇલ. ઇફ ડેટા આર રિટન એટ ધ એન્ડ ઓફ અ ફાઇલ, ધ ફાઇલ સાઇઝ ઇન્ક્રીઝ. જો ડેટા એટ ધ એન્ડ ઓફ ફાઇલ રાઇટ થાય છે તો બટ ઓબ્વિયસ છે ફાઇલની સાઇઝ વધવાની છે. મિડલમાં છે તો એક્ઝિસ્ટિંગ ડેટા છે એ ઓવર રિટર્ન થશે અને ડેટા લોસ થશે. અને રાઇટ પોઇન્ટર છે અપડેટેડ ઓટોમેટિકલી આફ્ટર ઈચ રાઇટ ઓપરેશન. જો તમે ફાઇલની એન્ડમાં ડેટા લખો છો તો ફાઇલની સાઇઝ વધે છે. જો ઇન બિટવીન ક્યાંય લખો છો તો જે એક્ઝિસ્ટિંગ ડેટા છે એ ઓવર રાઇટ થાય છે. So this will happen in the read and write operations. Now next operation is append. તમે એક ફાઇલમાં બીજી ફાઇલને એડ કરો છો, બરાબર. So this is restricted form of a write operation. Here data are only added to the end of a file. Restricted form of a write operation એટલે કીધું છે કે રાઇટ ઓપરેશનમાં તમે ગમે ત્યાં ડેટા રાઇટ કરી શકો, ઓવર રાઇટ થઈ જાય તો બી. બટ એપેન્ડમાં એટ ધી એન્ડ ઓફ ડેટા જ તમારે એટ ધી એન્ડ ઓફ ફાઇલ જ તમારે ડેટા એપેન્ડ કરવો પડે, એડ કરવો પડે. ઓકે, સો ધીસ ઇઝ એપેન્ડ ઓપરેશન. ધેન આફ્ટર seek operation. So for random access files, a location is needed to specify from where to start read-write operation. This operation repositions the file pointer to a specific location in the file. After this, next read-write operation start from that position. સ્ટાર્ટિંગ થાય ફાઇલનું ત્યાંથી જ આપણે ડેટાને રીડ કે રાઇટ નથી કરવું, બટ રેન્ડમલી એક્સેસ કરવું છે કે તો લોકેશન છે એ સ્પેસિફાઈ કરી દેવાનું. તો શું થશે કે ત્યાંથી છે એ રીડ અથવા તો રાઇટ ઓપરેશન પરફોર્મ થશે. સો ધીસ રેન્ડમ એક્સેસ ફાઇલની જે મેથડ છે એને કહેવાય seek ઓપરેશન. The ninth one is get attribute, set attributes and then rename. Okay, last three operation. તો get attributesમાં શું થશે? ફાઇલના એટ્રીબ્યુટ્સ રિટ્રાય કરવા માટે. સેટ એટ્રીબ્યુટ્સ એટલે કે ફાઇલના એટ્રીબ્યુટ છે એ ફરીથી ચેન્જ કરવા માટે, બરાબર. જેવી કે તમે પ્રોટેક્શન ઇન્ફોર્મેશન છે એ ચેન્જ કરી છે તો ફરી પાછું એને રાઇટ કરવા માટે. એન્ડ ધ લાસ્ટ વન ઇઝ રીનેમ, એટલે કે તમે ફાઇલનું નેમ છે એને એક્ઝિસ્ટિંગ ફાઇલનું જે નામ હોય એની જગ્યાએ તમે ચેન્જ કરો છો. ઓકે, સો ધીસ ઇઝ ધ ઓલ ઓપરેશન ધેટ વી કેન
perform on file. First we create file, then we uh, delete file, create, delete, open, close, read, write, append, seek, get attribute, set attribute and rename. These are total 11 file operations. Okay.